નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, ગયા લેક્ચરમાં ધોરણ 12 માં પ્રકરણ 2 માં નામામાં આપણે નફા નુકસાન ફાળવણી ખાતા વિશે અને નફા નુકસાન ખાતાનો નમૂનો આપણે શીખ્યા હતા। મતલબ આ નમૂના વિશે ડિસ્કસ કરી ચૂક્યા હતા। હજી આપણે આગળ સમજવાના છીએ ભાગીદારોના મૂડી ખાતાનો નમૂનો। તો ભાગીદારોના મૂડી ખાતાના નમૂનામાં આપણે ધોરણ 12 માં પ્રકરણ 1 માં આપણે શીખી ચૂક્યા છીએ। મતલબ મૂડી ખાતામાં ભાગીદારોના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા તરીકે મૂડીની બાકી લખવામાં આવે છે અને ભાગીદાર કોઈ વધારાની મૂડી લાવ્યો હોય વર્ષ દરમિયાન એ પણ બાકી એ મૂડી ખાતામાં લખવામાં આવે છે। તો મિત્રો, આપણે આજે સમજવાના છીએ ચાલુ ખાતાનો નમૂનો। તો મિત્રો, ચાલુ ખાતાનો નમૂનો પણ આપણે પ્રકરણ 1 માં શીખી ચૂક્યા છીએ। તમને સારી રીતે આવડે છે, ફરીવાર રિપીટ કરી લઈએ। તો મિત્રો ધ્યાન રાખજો। તો ચાલુ ખાતાનો નમૂના, જો ચાલુ ખાતાની ઉધાર બાકી હોય મિત્રો, ધ્યાન રાખજો ખાસ, ચાલુ ખાતાની જે શરૂઆતની બાકી છે એ ઉધાર હોય તો અહીં લખવામાં આવે છે બાકી આગળ લાવ્યા। પણ કોઈ શરૂઆતની બાકી ઉધાર આપેલી હોય ત્યારે, શરૂઆતની બાકી તમને ઉધાર આપેલી હોય એ ઉધાર બાજુ એટલે કે આ બાજુ લખવામાં આવે છે। અહીં જ્યારે બાકી જમા આપેલી હોય ચાલુ ખાતાની, મિત્રો ચાલુ ખાતાની ગમે તે બાકી હોઈ શકે, ઉધાર પણ હોઈ શકે અને જમા પણ હોઈ શકે। તો મિત્રો, જમા બાકી હોય તો જમા બાજુ લખવાનું, બાકી આગળ લાવ્યા। તો મિત્રો અહીં જમા બાકી આવશે, બરાબર છે। આ બંને બાકીનું પહેલા જ્યારે પણ તમે દાખલો ગણતા હોય તો આ બંને બાકી પહેલા લખી દેવાની। હવે આપણે જવાના છીએ, આપણે હવે ભાગીદારોને મૂડી પર વ્યાજ આપવામાં આવે તો મિત્રો નફા નુકસાન ફાળવણી ખાતામાં આપણે એની નોંધ ઉધાર બાજુ કરી હતી। તો ચાલુ ખાતામાં કઈ બાજુ થાય? જમા બાજુ થાય। તો મિત્રો મૂડી પર વ્યાજ ખાતે જે પણ ભાગીદારોની મૂડી પર વ્યાજ હોય એ જમા બાજુ લખવામાં આવે। ચાલુ ખાતામાં કઈ બાજુ લખવામાં આવે? જમા બાજુ લખવામાં આવે છે। હવે મિત્રો, આપણે ચાલુ ખાતાની જમા બાકીનું કોઈ વ્યાજ હોય તો એને આપણે આપવું પડે છે। તો ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ, ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ આ કોઈ એક ભાગીદારનું હોઈ શકે, જેની બાકી જમા હોય એ ભાગીદારનું ચાલુ ખાતાની બાકીનું વ્યાજ હોય। હવે આપણે પગાર ઉપર જઈએ, બોનસ, કમિશન એ ભાગીદારી પેઢી માટે ખર્ચ છે, પરંતુ ભાગીદાર માટે શું છે? આવક છે। એટલા માટે અહીં જમા બાજુ લખાશે। તો મિત્રો લખી શકીએ પગાર, બોનસ, કમિશન ખાતે જે પણ હોય એ રકમમાં લખી દેવાનું જમા બાજુ। હવે મિત્રો, હવે આપણે ઉધાર બાજુ લઈએ તો ઉધાર બાજુ શું આવશે? તો મિત્રો, નફા નુકસાન ફાળવણી ખાતામાં જે વિગત જમા બાજુ આવેલી હોય એ ચાલુ ખાતામાં અથવા મૂડી ખાતામાં ઉધાર બાજુ આવે। તો મિત્રો શું લખાશે અહીં? ઉપાડ પર વ્યાજ ખાતે, પહેલા ઉપાડ ખાતે લખાશે। જ્યારે પણ તમે ઉપાડ કર્યો હોય તારની તારીખ લખવામાં આવે છે, જે ઉપાડ કર્યો હોય એ ઉપાડ ખાતે। પછી મિત્રો શરૂઆત વર્ષના અંતે ઉપાડ પર વ્યાજ આપવામાં આવે છે। તો મિત્રો ઉપાડ પર વ્યાજ ખાતે, ઉપાડ પર વ્યાજ ખાતે અહીં લખાશે, ઉપાડ પર વ્યાજ ખાતે અહીં લખાશે। પછી મિત્રો જેમ ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ આપણે જમા બાજુ લખ્યું છે એમ ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ અહીં આવશે, ઉધાર બાજુ, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ, જે ભાગીદારને ચાલુ ખાતાની ઉધાર બાકી હોય એના વ્યાજના એના રકમમાં લખી દેવાની। હવે મિત્રો ધારો કે હવે આપણે સરવાળો કરીએ। હવે ધારો કે જમા બાજુનો સરવાળો વધારે થાય છે, જમા બાજુનો સરવાળો વધારે થાય છે તો બંને બાજુ જે સરવાળો વધારે હોય એ બંને બાજુ લખવામાં આવે છે, ઉધાર બાજુ પણ એ જ લખવામાં આવે છે। તો મિત્રો શું લખાશે? ધ્યાન રાખજો ખાસ। તો મિત્રો અહીં તમને શું મળશે? તો મિત્રો જમા બાજુનો સરવાળો વધારે હોય તો તમને શું મળે કહેવાય? શું મળશે મિત્રો? આ તમારે લખવાનું છે। હવે તમે જ્યારે પણ ધ્યાન રાખજો ખાસ, હવે તમને નફા નુકસાન ફાળવણી ખાતામાં જે વહેંચણી પાત્ર નફો કે ખોટ થઈ હોય તો વહેંચણી પાત્ર નફો થયો હોય તો મિત્રો ક્યાં લખાશે? જમા બાજુ લખાશે। તો મિત્રો વહેંચણી પાત્ર નફા ખાતે જેટલા ભાગીદારને મળ્યા હોય ભાગીદારની રકમ લખી દેવાની। જો ખોટ થઈ હોય તો આ બાજુ લખવામાં આવે છે, વહેંચણી પાત્ર ખોટ ખાતે, વહેંચણી પાત્ર ખોટ ખાતે। હવે મિત્રો જો જમા બાજુનો સરવાળો વધારે હોય તો બાકી આગળ લઈ ગયા ઉધાર બાજુ લખાશે, ધ્યાન રાખજો ખાસ।
બાકી આગળ લઈ ગયા ઉધાર બાજુ લખાશે, ધ્યાન રાખજો ખાસ. જમા બાજુનો હંમેશા જમા બાજુનો સરવાળો વધારે હોય છે, ચાલુ ખાતાની ગમે તે હોઈ શકે. તો અહીં પણ જો ઉધાર બાજુનો સરવાળો વધારે હોય તો તફાવતની રકમ જમા બાજુ લખાશે, બાકી આગળ લઈ ગયા. તો મિત્રો જે ભાગીદારની જમા બાકી હોય એને પાકા સરવૈયામાં હવે દર્શાવવાનું રહેશે. તો મિત્રો ધ્યાન રાખજો, આ જે પણ બાકી આપેલી છે આ બાકી આગળ લઈ ગયા એ ક્યાં દર્શાવવામાં આવશે? તો મિત્રો એ ક્યાં બતાવવામાં આવે છે? ધ્યાન રાખજો ખાસ. એ મિત્રો ક્યાં બતાવવામાં આવે છે? તો મિત્રો એ પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે, ધ્યાન રાખજો ખાસ. તો હવે આપણે પાકું સરવૈયું જોઈએ, ધ્યાન રાખજો ખાસ. હવે પાકા સરવૈયાના નમૂના ઉપર જઈએ છીએ. તો પાકું સરવૈયું કેવી રીતે? તો મિત્રો ભાગીદારી પેઢીના, ધ્યાન રાખજો ખાસ, ભાગીદારી પેઢીના આર્થિક સ્થિતિ જાણવા હિસાબી વર્ષના અંતે પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો, કોઈ પણ પેઢી હોય, કોઈ પણ કંપની હોય, કોઈ પણ ધંધો કરતા હોય, એની જો આર્થિક સ્થિતિ જાણવી હોય તો એના માટે ફરજિયાત પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. મતલબ પાકા સરવૈયા પરથી તમને ખબર પડી રહે છે કોની કેટલી મિલકત છે, કેટલા દેવાદારો છે, કેટલા લેણદારો છે, કેટલી ડિબેન્ચરો છે, કેટલી જામીનગીરી છે, એ બધું જ તમને પાકા સરવૈયામાં જોવા મળશે. તો મિત્રો પાકું સરવૈયું એ એવું પત્રક છે, ધ્યાન રાખજો ખાસ. પાકું સરવૈયું શું છે? તો મિત્રો પાકું સરવૈયું એક એવું પત્રક છે જેમાં એક બાજુ મિત્રો પાકું સરવૈયું, હવે આપણે પાકા સરવૈયાના નમૂના ઉપર જવાનું છે. મિત્રો પાકું સરવૈયું એક એવું પત્રક છે જેમાં એક બાજુ ધંધા કે પેઢીના મૂડી દેવા કેટલા છે અને બીજી બાજુ તેના મિલકત લેણા કેટલા છે તે દર્શાવવામાં આવે છે. મિત્રો એક બાજુ મૂડી દેવા બતાવવામાં આવે છે અને બીજી બાજુ મિલકત લેણા બતાવવામાં આવે છે. ધ્યાન રાખજો, આપણે સમજીએ. તો આપણે મૂડી દેવા અને મિલકત લેણા બાજુ નમૂના બાજુ સમજીએ. તો મિત્રો એક બાજુ પાકા સરવૈયાની એક બાજુ મૂડી દેવા બતાવવામાં આવે છે, જ્યારે બીજી બાજુ મિલકત લેણા બતાવવામાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો ખાસ. તો પાકા સરવૈયા નમૂનો લખવા માટે ખાલી જગ્યાનું આ હેડિંગ લખવું ખાસ જરૂરી છે. ખાલી જગ્યાનું તારીખ, ખાલી જગ્યાના રોજનું પાકું સરવૈયું. ધ્યાન રાખજો મિત્રો ખાસ. અહીં આપણે વેપાર ખાતાના નમૂના વિશેનું મથાળું લખ્યું, નફા નુકસાન ખાતાનો નમૂનો લખ્યું. એમાં મિત્રો મેં તમને મથાળામાં શું લખાયું હતું કે ખાલી જગ્યાના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું કે નફા નુકસાન ખાતું. તો મિત્રો અહીં થોડું અલગ છે, ધ્યાન રાખજો. અહીં ખાલી જગ્યાનું તારીખ, ખાલી જગ્યાના રોજનું આવશે. મિત્રો પાકા સરવૈયાનું પત્રક છે એટલા માટે કોઈ એક દિવસનું હોય તો ના રોજનું પાકું સરવૈયું લખવામાં આવે છે. આવું મથાળું લખવાનું છે, ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણે જોઈએ. તો મિત્રો ધ્યાન રાખજો કે ભાગીદારી પેઢીના પાકા સરવૈયાની મૂડી દેવા બાજુ, ભાગીદારી પેઢીના પાકા સરવૈયાની મૂડી દેવા બાજુ કાયમી મૂડી ખાતાની બાકી દર્શાવવામાં આવે છે. પછી ભાગીદારોના ચાલુ ખાતાની જમા બાકી, પેઢીના દેવા જેવા કે લેણદારો, દેવી ઊંડી, બેંક ઓવરડ્રાફ્ટ, ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલ આવકો, લીધેલી લોન, ભાગીદારની લોનનું બાકી વ્યાજ દર્શાવવામાં આવે છે. આ બધું મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. પછી સામાન્ય અનામત અને અન્ય અનામત પણ મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. પછી મિત્રો ભાગીદારી પેઢીના મિલકત લેણા બાજુ શું બતાવવામાં આવે છે? તો મિલકત લેણા બાજુ સ્થિર મિલકતો કે કાયમી મિલકતો, રોકાણો, ચાલુ અને પ્રવાહી મિલકતો જેવી કે આખર સ્ટોક. પ્રવાહી મિલકતોમાં આખર સ્ટોક આવે. દેવાદારો ચાલુ મિલકત, રોકડ શિલક, બેંક શિલક, લેણી ઊંડી, મળવાની બાકી આવકો, અગાઉથી ચૂકવેલા ખર્ચાઓ, ધીરેલી લોન, પ્રસારિત મહેસૂલી ખર્ચા, ચાલુ ખાતાની ઉધાર બાકી વગેરે દર્શાવવામાં આવે છે. તો મિત્રો વન બાય વન આપણે નમૂનો સમજતા જઈએ. તો પહેલા પાકા સરવૈયાની મૂડી દેવા બાજુ જોઈએ. મૂડી દેવા બાજુ મિત્રો અહીં ઉધાર ને જમા લખવામાં આવશે નહીં, ધ્યાન રાખજો ખાસ. જેમાં આગળના આપણે જે ખાતા જોયા મેં ઉધાર અને જમા બાજુ બોલતો હતો, પરંતુ પાકા સરવૈયામાં એની સ્પેશિયાલિસ્ટ જે બાજુ છે એને કહેવામાં આવે છે મૂડી દેવા બાજુ, અને આ બાજુને મિલકત લેણા બાજુ બતાવવામાં આવે છે. હવે મિત્રો આપણે જોઈએ મૂડી ખાતા લખી દેવાના. જે પણ કાયમી હોય
કાયમી મૂડી ખાતા લખવામાં આવે છે A અને B લખી દેવાના છે મિત્રો. કાયમી મૂડી ખાતા જેટલી મૂડી ખાતાની બાકી આવી ગઈ છે એ લખવાની આવે છે. પછી મિત્રો ચાલુ ખાતાની જમા બાકી હોય એ મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. ચાલુ ખાતાની જમા બાકી A અને B ચાલુ ખાતાની જમા બાજુ બતાવવામાં આવે છે. પછી મિત્રો અનામતો પણ મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. અનામતો તો કઈ કઈ અનામતો દર્શાવવામાં આવે છે? તો મિત્રો સામાન્ય અનામત, પછી મિત્રો મૂડી અનામત, પછી અન્ય અનામત. આ બધી અનામતના મથાળા હેઠળ બતાવવામાં આવશે. ધ્યાન રાખજો ખાસ. બધું શું દર્શાવવામાં આવે છે? અનામતના મથાળા હેઠળ. અનામત. પછી મિત્રો બિન ચાલુ જવાબદારીઓ. જે બિન ચાલુ જવાબદારી હોય એ મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. બિન ચાલુ જવાબદારીઓ. બિન ચાલુ જવાબદારીઓ. તો મિત્રો બિન ચાલુ જવાબદારીઓ કઈ કઈ હોય? તો બેંક લોન. બેંક લોન એ બતાવવામાં આવે છે. પછી કોઈ નાણાકીય સંસ્થાની લોન, અન્ય કોઈ હોય નાણાકીય સંસ્થાની લોન, પછી મિત્રો પાસેથી લોન, પછી મિત્રો કોઈ ભાગીદારની લોન હોય. તો મિત્રો બિન ચાલુ જવાબદારીમાં બધી લોન લખવામાં આવે છે. ઇન્સેટ લોન. હવે મિત્રો ચાલુ જવાબદારીઓ. તો ચાલુ જવાબદારીઓ શું બતાવવામાં આવે છે? મિત્રો બિન ચાલુ જવાબદારી એટલે કે લાંબા ગાળાની જવાબદારી અહીં બતાવવામાં આવે છે અને ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાની જવાબદારી બતાવવામાં આવે છે. જેવી રીતે બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટ. પછી મિત્રો છે પરચુરણ લેણદારો. લેણદારો મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. પછી મિત્રો દેવી હુંડીઓ. એના પછી છે મિત્રો ચૂકવવાના બાકી ખર્ચા. જે પણ બાકી ચૂકવવાના ખર્ચા હોય એ મિત્રો અહીં બતાવવામાં આવે છે ચાલુ જવાબદારીના મથાળા હેઠળ. પછી મિત્રો અગાઉથી મળેલા આવક. પછી મિત્રો કોઈ કરવેરો હોય તો કરવેરાની જોગવાઈ પણ અહીં બતાવવામાં આવે છે. કરવેરાની જોગવાઈ. પછી મિત્રો પ્રોવિડન્ટ ફંડ. પ્રોવિડન્ટ ફંડ અહીં બતાવવામાં આવે છે. અન્ય કોઈ ભાગીદારની લોનનું બાકી વ્યાજ હોય. ભાગીદારની લોનનું કોઈ ચૂકવવાનું બાકી વ્યાજ હોય તો મિત્રો ચાલુ જવાબદારી મથાળા હેઠળ બતાવવામાં આવે છે. તો મિત્રો ભાગીદારની પાકા સરવૈયામાં તો પાકા સરવૈયામાં આટલે આ વિગતો છે એ બધી મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે. હવે આપણે મિલકત લેણા બાજુ જવાના છીએ. તો મિત્રો મિલકત લેણા બાજુ શું બતાવવામાં આવે છે? તો મિલકત લેણા બાજુ મિત્રો મેં તમને કીધું એ પ્રમાણે સ્થિર મિલકતો, કાયમી મિલકતો, અદ્રશ્ય મિલકતો, ચાલુ મિલકતો, બિન ચાલુ મિલકતો આ બધું જ મિલકત અને લેણા બાજુ બતાવવામાં આવે છે અને લેણું ખાસ બતાવવામાં આવે છે. તો ચાલુ મિલકતો આવે તો હવે આપણે જોઈએ બિન ચાલુ મિલકતો પણ કહી શકાય, દ્રશ્ય મિલકતો પણ કહી શકાય અને એને કાયમી મિલકતો પણ કહી શકાય. તો મિત્રો કોઈ એક લખું છું અહીં. તો મિત્રો ધ્યાન રાખજો કાયમી મિલકતો, બિન ચાલુ મિલકતો અને દ્રશ્ય મિલકતો આ ત્રણે ત્રણના એક જ નામ છે. તો કઈ કઈ મિલકતો છે? તો મિત્રો જમીન. ધ્યાન રાખજો ખાસ આપણે રકમ અહીં લખવાની છે એ ભૂલવાનું નથી. રકમ લખતા જવાનું છે એ ભૂલ ના થાય. તો મિત્રો જમીનની રકમ, પછી મકાન, જે પણ રકમ આવે બહાર લખવાની રહેશે. પછી કોઈ પટ્ટે રાખેલી મિલકતો, પટ્ટે રાખેલી મિલકતો, પછી વાહનો, યંત્રો, જે પણ બિન ચાલુ મિલકતો છે તે અહીં બતાવવામાં સ્ટાર્ટિંગમાં બતાવવામાં આવે છે. પછી મિત્રો ફર્નિચર, ફર્નિચર પણ અહીં બતાવવામાં આવે છે. પછી જોઈએ મિત્રો અદ્રશ્ય મિલકતો કઈ કઈ છે. તો મિત્રો અદ્રશ્ય મિલકતો પણ મિલકત લેણા બાજુ બતાવવામાં આવે છે. જેવી રીતે પેટન્ટ્સ, ટ્રેડમાર્ક, પછી મિત્રો કોપીરાઇટ,
પાઘડી. આ અદ્રશ્ય મિલકતોનો પ્રશ્ન ખાસ પરીક્ષામાં પૂછાય છે. અદ્રશ્ય મિલકતો તો પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ અને પાઘડી. પછી મિત્રો રોકાણો કોઈ હોય, કોઈ રોકાણો હોય, રોકાણો કયા દાખલા તરીકે તમે સરકારી જામીનગીરીમાં રોકાણ કર્યું હોય તે પણ અહીં બતાવવામાં આવે છે. બધા જ રોકાણો, જેટલા પણ રોકાણો હોય એ પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ બતાવવામાં આવે છે. પછી મિત્રો પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ, તો મિત્રો રોકાણ બધા અહીં લખવામાં આવે છે મિત્રો, બરાબર છે. પછી જોઈએ આપણે બિન ચાલુ મિલકતો એટલે કે પ્રસારિત મહેસૂલી ખર્ચા, એને બિન ચાલુ મિલકત કહી શકાય, અવાસ્તવિક મિલકત કહી શકાય. અવાસ્તવિક મિલકતો એટલે કે પ્રાથમિક ખર્ચ અહીં બતાવવામાં આવે છે. શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, આની કિંમત દર વર્ષે માંડી વાળવામાં આવે છે, બરાબર છે મિત્રો. હવે આપણે આગળ જોઈએ ચાલુ મિલકતો કઈ કઈ છે. ચાલુ મિલકતો તો મિત્રો ચાલુ મિલકતોમાં આખર સ્ટોકનો હવાલો ખાસ પૂછાતો હોય છે પરીક્ષામાં. પછી દેવાદારો, પછી રોકડ શિલક, બેંક શિલક, પછી મિત્રો મળવાની બાકી આવક, મળવાની બાકી આવકો પણ બતાવવામાં આવે છે. પછી કોઈ તમે કોઈને લોન આપી હોય તો ધીરેલી લોન, પછી લેણી ઊંડીઓ બતાવવામાં આવે છે. કોઈ તમે મિત્રો અગાઉથી ખર્ચા ચૂકવ્યા હોય તો મિત્રો અગાઉથી ચૂકવેલ ખર્ચા પણ અહીં જ બતાવવામાં આવે છે, ધ્યાન રાખજો ખાસ. અગાઉથી ચૂકવેલ ખર્ચા પણ અહીં બતાવવામાં આવે છે. હવે મિત્રો અહીં ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો મિલકત લેણા બાજુ બતાવવામાં આવે છે. ચાલુ ખાતાની ભાગીદારોની ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ બતાવવામાં આવે છે. હવે મિત્રો તમારે બંને બાજુનો સરવાળો કરી દેવાનો. જે પણ કિંમત મળે મિત્રો અહીં કોઈ બાકી નીકળશે નહીં. મિત્રો પાકા સર્વેનો તમને બંને બાજુનો સરવાળો મળી રહેશે. અને જો મિત્રો પાકા સર્વેનો બંને બાજુનો સરવાળો એક સરખો હોય તો તમારો જવાબ સાચો. મિત્રો તમે જે દાખલો ગણ્યો છે એ બધી જ વિગત સાચી લખી છે. ઇન શોર્ટ મિત્રો તમને આ બધો બંને બાજુનો સરવાળો સરખો મળી રહેવો જોઈએ. તો મિત્રો આપણે ખાતાના નમૂના વિશે સમજ મેળવી ચૂક્યા છીએ. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી મળીશું. શેના માટે? હવાલાઓ માટે. તો મિત્રો હવાલાઓ જે આપણે શીખવાના છે એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ધન્યવાદ.